રાવળ દેવ મેં આલ્યું એવું તો કહેતો નહીં જાલા, હા દાદા, પણ જે જેને કદાચ જે દીવાનું નામ ધર્યું સતનો માર્ગ બતાવ્યો છે જાલા, શું કહું, કોઈ વાલું દોલું કોઈને કર્યું નહીં હોય જાલા, ગમે એવો થાકી ગયો હશે ને તો એની વાત મેં સાંભળી હશે જાલા, શું કહું જલા, જગતમાં મંદી હોય કે તેજી હોય મને એનાથી કોઈ ફેર ન પડતો ભાઈ, પણ જે ભાવ ધરીને મારું ધોડ્યું છે ભાઈ, પાંચ વર્ષ અમારી એના ઘરે શું હતું ને આજ શું છે ભાઈ, બળુભા મેં આલ્યું એવું તો કહેતો નહીં ભાઈ, અને બધાના ટાપા હું કરતો નહીં ભાઈ, કારણ કે લાયકાત વગરના નલાય નહીં ભાઈ, એવો તો હું મૂરખ નહીં ભાઈ, શું કહું, બળબા સત્ય સિવાય કોઈ વેણ નહીં કાઢ્યું ભાઈ, અને કદાચ બે વાર મોઈનનું મારું બોલેલું હોય ને ભાઈ જલા, કે મેલોડી ના સિક્કા મારવા પડે મારવા પડે ભાઈ, જગત આવે તો ભાઈ કે જે બોલું ને એ દને તમને પ્રમાણ મળે તો જ અહીં ધક્કો ખાઈજો, કારણ કે બધાનો જવાબ મારા હાથે લખ્યો હોય એવું જરૂરી નહીં, આ કદાચ તમારા ભાવમાં કભાવ નહીં આવે જલા તો દ વરે કદાચ મારા ઉમરે દુબળાશ નહીં આવે ભાઈ, પણ બળબા ત્રણ વરા મરે તેમ મારા અહીંયા આયા ને ભાઈ, તેથી કીધું તું આ મેળડી હોદીને આલીશ ભાઈ, અને છેક લગીને કદાચ નાકે નાકું પૂરી દઈશ જલા, પણ આનો જવાબ મારા હાથે નહીં ભાઈ જલા, પરણે સિક્કા મારતો નહીં ભાઈ, પણ જગતને કદાચ ધમ પસાડા કરી લેવા દેજો ભાઈ, જો કદાચ મેલડી આ જ ઉમરે આવી ના ઉભી રહે એટલે મારી ધર્મની ઓળખાણ ન કરવી પડે, શું કહું ભાઈ જલા, નકર સિક્કા તેદી મારી હાલત ભાઈ, પણ જેના હાથે જ લખ્યો હોય ત્યાં જ જ પોકાડું છું ભાઈ, અને કાશું ખૂશું નહીં જલા, કીધું પ્રમાણ માગન પ્રમાણ પૂરા પડવાય દેવાના ભાઈ, શું કહું, એટલે જલા જગત ને કદાચ રૂપિયા પૈસા માલ મિલકત ની કિંમત છે ભાઈ, નવે વરા મારે આ વિક્રમસિંહ દીકરાની ના વેણ ની કિંમત છે ભાઈ, ચાલો પેલા કીધું તું કલમ માં વધાવો જોતો જલા, અને આ કલમ હું નાખું ને ભાઈ જલા, કોઈ મેજિક નહીં ભાઈ, પણ એમાં ધર્મ મારો સહી કરે તો એ બોલવું, નકર ના બોલવું ભાઈ, એને પૂછાવવાનું બોલતો નહીં જલા, શું કહું જલા, તેદી હું ના નતા મેલ્યા ને આજે નહીં મેલું ભાઈ, શું કહું, જગતમાં કદાચ વટથી ફરજો ભાઈ જલા, આ વિક્રમસિંહનો દીકરો કદાચ ભાલ પરગડું ફરવે છે ને ભાઈ, અને જે જે કદાચ હાચનો હંગાત કરીને હાલે છે ભાઈ, શું કહું ભાઈ, એના ઉમરાની હામુ કદાચ કોક નજર કરે ને જલા, અને જો કદાચ આંખના નેતર ના વખૂટી નાખું તો હું ગંગાબાનો દીકરો બની જાઉં જલા, આજ હુંધી કદાચ જે જે આ જીભે થી લવો વળ્યો ને ભાઈ, એનું મારા ભગવાનને પૂરું પાડી દીધું ચાલો, શું કહું, જગતના ડોક્ટરે છૂટી ગયા હતા ને અહીંયા જલા 54 વર્ષે મેં દીકરો આલ્યો, હજુ હમણાંનો દાખલો છે ભાઈ, એટલે મેં આલ્યો એવું નહીં કહેતો ભાઈ, પણ એની પુણે પાકી જતી ને એનો જવ મારા કદાચ ધોળા પછેડીના ભગવાનના હાથે લખ્યો હોય છે, શું કહું, કારણ કે હું કરું આવું કોઈ કહીશ નહીં જલા, મારો ધર્મ એવું બોલે નહીં કોઈ દાડો જલા, શું કહું, પણ જીને જીને જલા જેવો જેવો હંગાત કર્યો હે જલા, જેવું જેવું સમરણ કર્યું જેવું જેવું ભજન કર્યું જલા, શું કહું, 11 મહિના ના થાય ને જો એનું વળતર આલવા ઘેર ના જો હું ગંગાબાનો દીકરો, જા ખૂબ મજા આનંદ બોલું છું જલા, વધુ તો રાવળ દેવ કહેતો નહીં ભાઈ, હા દાદા, પણ ભાલ પરગડું ભટકી ભટકી નકળે જલો ધર્મ શું હે ભાઈ, જલા આ વધાવાની કલમમાં એવું માંગ્યું તું જલા, જીવું ને ભાઈ ત્યાં લગીને કોઈ દી આ જીભેન આ હોઠે કોઈની ઈર્ષા ના હોવા દેતો ભાઈ, શું કહો જલા, મારું ખરાબ થવાનું લખ્યું હશે લખાઈ જશે જલા, શું કહું, પણ જો કદાચ સાચું સ્મરણ હશે મારા રામનું સાચું ભજન કર્યું હશે જલા,
આ પૈસા વેરીનો મેળવેલો ધર્મ નહીં જાલા, નકર માર્યો તો વી વરે નંબર ના લાગવા દે ગામ. શું કહો ભાઈ? પણ કદાચ જલા મારી તો પુણે નહીં ભાઈ, અને હું કદાચ અમીર નો દીકરો છું એવું નહીં કહેતો ભાઈ. જલા ગરીબી જોઈ હે એટલે માણા આઈ ને એમ કે ગરીબી અમને આટો લઈ જાય. જલા ગરીબી મન ના શીખવાડવી પડે ભાઈ. ગરીબી નો ટાઈમ હતો ને ગરીબી જોઈ છે ને કદાચ મારા ઘડિયાની પુણે એ છે, જલા મારી તો નથી ભાઈ. લુગડું હગું નતું થતું જલા, અને જીને પોતાનો ટાઈમ ખરાબ જોયો ને જલા એ જગતમાં કોઈનું ખરાબ કરે નહીં ભાઈ. શું કહું ભાઈ? કદાચ જીને કદાચ લેજો વારે મારું ખરાબ કરવાનું આવ્યું હોય ને જલા, એને ભગવાન હો વરાનું આવ્યું સાબે ભાઈ. શું કહું ભાઈ? મોડું મારા ધર્મે મન ન શીખવાડ્યું જલા. જલા દુબળા સ્થિતિ નહીં ને આજે નથી ભાઈ. શું કહું? સમય આવે ને જલા, સતનું ભાન થાય જલા. જો જ્ઞાની હશે તો એને જ્ઞાનની જરૂર નહીં જલા, અને અભિમાની હશે તો એ સમજવાના નહીં ભાઈ. શું કહું? એટલે જેને જરૂર છે એને ચાલુ ભાઈ, વધારાના કોઈ લેતા નહીં આ. પણ ખૂબ મજા મારો રામ બોલે છે જલા. શું કહું? સમય વળ પળ વેળા પાકવા દે જલા, પાણીનો રસ્તો પાણી કરી લેશે ભાઈ. શું કહું? પણ જગતમાં જીનું જીનું બલિદાન છે જલા, જીને જીને લોહી રેડ્યા છે. કોઈ કદાચ આંગળી નમ્યું હોય ને કોઈ હાથ નમ્યું હોય જલા, જો જગતમાં કદાચ એના ઉજળા ઉજળા ઇતિહાસ કદાચ આ ભૂમિ ઉપર ના લખાઈ દો, મારું વિક્રમસિંહના દીકરાને વળવું લખાવું. રાવળબે વગાડજે, ખૂબ મજા બોલું છું ભાઈ. જલા વધુ તો બોલતો નહીં. વર્ષો પછી જીના જીના વડવા વાવીને ગયા છે ને જલા, એ આજ ઉગી નીકળ્યું છે ભાઈ. શું કહો ભાઈ? એટલે હોનું જડ્યું છે જલા, અને હચવીને રાખજો ભાઈ. શું કહો ભાઈ? સત્વના હાલશો ભાઈ જલા, તો બે દાડા ચાર દાડા પાંચ દાડા જલા વખો વીટળાઈ જશે ને કદાચ કોક એમ કહેશે ને જુનાગઢ જઈને મારા જ લઈ આવું ભાઈ, તો આ જો કદાચ કાંડે કોઈ દોરો બાંધે મન ધર્મ ના કહેતા અલ્યા ભાઈ. જા ખૂબ સારું મજા આનંદ બોલું છું. રાવળદેવ વગાડજો ભાઈ. જલા જીને જીને આ જગ્યા ઉપર ભાઈ રાત દન કદાચ મહેનત કરી છે ભાઈ, કોઈએ કદાચ પૈસાથી કદાચ જલા, કોઈએ પણથી કદાચ, કોઈએ પાણીનું પવાલું પૈન ભાઈ. શું કહું? અને હાચી કદાચ પુણે રેડી છે જગતને બતાવવા નહીં જલા. આ મેલોડીના પ્રભુ એવું બોલે છે ભાઈ, એ વીર એવું બોલે છે ભાઈ. શું કહું ભાઈ? જલા એની પેઢીએ કદાચ કાંટા નહીં પડવા દો, આવું મારો રામ બોલે છે. ઘનશ્યામભાઈ વધુ તો કહેતો નહીં ભાઈ, અને તમે કર્યું એવું નહીં કહેતો ભાઈ, અને જલા એમના મનમાં એવું નહીં મેં કર્યું ભાઈ. શું કહો? નગર એમને જે દી મેલડી એ કીધું તેથી એમની હિંમતે નહીતી ભાઈ. પૂછવું પૂછ લે ભાઈ કે મારેથી એટલું મોટું ચાંચ થાય ભાઈ. પણ એની મરજી હતી જલા, ગામને કંઈક નોખું બતાડવું હતું જલા, સૂટાવાળો હોય તો હવ દેવાળું ઊભું કરી દે ભાઈ. અને ઘનશ્યામભાઈ વધુ તો બોલતો નહીં ભાઈ, જગતમાં કદાચ બોલબાલા હાલતી હોય ને તારો તો હો ભાઈબંધો હોય ભાઈ જલા, પણ ગરીબીમાં પાસે ઉભી રહીને આવકારો આપન એ સાચો, એ જ સાચો ભાઈબંધ ને જલા, એ જ સાચો ધર્મ ભાઈ. શું કહું? એટલે ગરીબીમાં કદાચ હંગાત કર્યો હશે જલા, તો એ કદાચ એ ચોઘડિયું ખરાબ હતું ને જતું રહ્યું ભાઈ. બાકી આ મેલડીના નામનું સ્મરણ રાખજો કદાચ ભાઈ જલા. જગતમાં જો કદાચ કાળ ચોઘડિયા હોય ફેર આવવા દો, મારું અહીં આવું નકામું પડે ભાઈ. વગાડજે, ખૂબ મજા આનંદ બોલું છું ભાઈ. જલા કલમ તૂટે એટલે સમજી લેવાનું ભાઈ સીની તૂટી હોય ભાઈ. વેણમાં બેક ચાર જોતો હવે, પણ લેજો વાર કદાચ રોકાઈ જવું જલા, અને જો કદાચ મારું આ ભાલ પરગડું લેજો વાર હુંનું મેલીને આવ્યો છું જલા. શું કહું ભાઈ? અને કદાચ જો આ કદાચ 160 કિલોમીટર આવ્યો છું જલા, અને આ જગ્યાએ આ ભૂમિએ કદાચ શું કહો, નોખા ખીલા જો મારી ના જતરો મારું અહીં આવું નકામ. શું કહો જલા?
સાચો ભાવ કરીને કદાચ જો અહીં બેઠું હોય છે ને કોઈ ભાઈ, ગરીબી તો રામના ઘરની છે ભાઈ, જાલા કાલ લઈ લે એવું નહીં કહેતો ભાઈ, પણ મારું કદાચ સાંભળેલું કાને પડે ને કાલથી જો સારું હોજવાનું ચાલુ ના થાય મારું અહીં આવો નકામું જલા. મારું લશ્કર ને મારી ફોજ મોટી છે જલા, અને મારો ધર્મ લઈને ફરે એવું હું લઈને ફરું છું ભાઈ. શું કહું જલા, કોઈ દાડો હું ના મેલ્યા નહીં, મેલવાના નહીં જલા. શું કહું ભાઈ, હારો નરતો ટાઈમ તો આવશે જલા. સાચેથી અળગા કોઈ દાડો કોઈને કર્યા નહીં, કરીશ નહીં જલા. શું કહું, અને પેઢીઓની પરંપરા જો લાદ ના આબરૂ ના ઢાંકું તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં. રાવદેવ વગાડજે ભાઈ.